299 રૂપિયામાં ભાઈ મોરબીની અંદર 56 ભોગમાં જો આટલી બધી વસ્તુ તમને 56 ભોગ એટલે શું કહેવાય ખબર હે? તમને જમાડવામાં આવશે ભાઈ 56 ભોગમાં બધી આઈટમો ખોડો છો ને ભાઈ બધાને બધી 299 રૂપિયામાં 299 રૂપિયામાં તમે આવશો એટલે ટોટલી બધી વસ્તુ એમાં 4 જણા તમે આવશો એક જણો ફ્રી છે ભાઈ 4 જણા ઉપર એક જણ. હા તો રાહ કોણી જો છો આજે 56 ભોગની અંદર આવી જાઓ મોરબીની અંદર 56 વસ્તુ ખાવાના જેટલા પણ શોખીન બધી વસ્તુ તમારે એક જગ્યા ઉપર આવી ગઈ 300 રૂપિયા એટલે કઈ ન કહેવાય યાર. બહુ મજા આવી ગઈ તમે અમારા ઘરે આવજો. પાકું જો હા અમારે આવું શૂટિંગ કરાવવાનું ચોક્કસ પાકું વાકાને હા સરસ ફૂડ એટલું સ્માઇલ ફૂડ એટલું સુપર હિટ છે ને ફૂડ કે એની કોઈ વાત નહીં. 56 ભોગ એટલે 56 ભોગ એમને આવું જોઈએ ને અહીંયા. ઓ ચોક્કસ સૌ પરિવાર આવો સૌ એવું કહું છું બધાને. અરે વાહ. અને આપણે પ્રસંગ કર્યો હોય ત્યારે તો આપણે આમ કહેવાય ને કે આમ વટ પડવો જોઈએ. અહીંયા પડ્યો કે નહીં? વટ એટલે ફૂલમ ફૂલ હોય. હા સરસ કોઈ કઈ ના જાય કે ભાઈ નબળું નતું નહીં. બહુ સરસ કર્યું છે આયોજન. બહુ મસ્ત આયોજન છે. 56 ભોગ એટલે 56 ભોગ. વાહ થેન્ક યુ. એના ઇન્દોરની તો કોઈ વાત ના કરાય. થેન્ક યુ ભાઈ. હોટલ ધ 56 ભોગની અંદર હું ત્યારે આવી ગયો છું. નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં હું છું આપનો દોસ્ત સુધી મોરબીથી. મોરબીનું ફૂડ હોય ને કંઈક નવું હોય ને કંઈક ઓફર હોય તો અમે ચોક્કસથી પહોંચી જતા હોય છે. અને અત્યારે હું આવી ગયો છું 56 ભોગની અંદર. તમને પાકું એડ્રેસ આપી દઉં. વિડીયો સ્ટાર્ટ થતાં પહેલાં બધી જગ્યાએ આપણે એડ્રેસ આપી દેતા હોય છે. અત્યારે આ રોડ જઈ રહ્યો છે ત્યારે રાજકોટ હાઈવે કહેવાય છે. અને સનાળા પહેલાં જે સીએનજી પંપ છે ને ગુજરાત સીએનજી પંપની બિલકુલ સામે 56 ભોગ. આ જગ્યાએ મોરબીની અંદર પહેલી વાર કોઈ અનલિમિટેડ ચાલુ કર્યું હોય ને તો એ છે 299 રૂપિયામાં 56થી પણ વધારે આઈટમ અહીં રાખતા હોય છે. તો હવે આપણી સાથે જોડાઈ ગયા છે. જય માતાજી ભાઈ. જય માતાજી. આપણો આ બીજો વિડીયો છે અને ઘણા બધા લોકો નવું આવતા હોય અને કંઈક નવી ઓફર એટલે ખાસ તમે અમને બોલાવતા હોય છે કે ભાઈ કમલેશભાઈ આવો અને આપણા જે ફોલોવર્સને લોકોને કહો કે ભાઈ આજે અમે નવી ઓફર આ સ્ટાર્ટ કરી છે. નવું શું લઈને આવ્યા? આપણે જે કન્સેપ્ટ હતો એ તો ચાલુ જ છે. આપણે બંધ હજી કર્યો નથી. બરાબર. પણ આપણે ત્યારે છે ને નીચે કન્સેપ્ટ હતો એટલે શું છે કે ઇન્ટિરિયરમાં ને એમાં અમુક લોકોને ઘણીવાર કહેતા કે ભાઈ તમારે ફૂડ સારું છે, જમવાનું સારું છે, ફોટા પાડવા ને બધું કેમ જાવ એટલે એના માટે તો હવે આપણે છે ને આપણો કન્સેપ્ટ જે હતો એ ઉપર શિફ્ટ કરી નાખ્યો છે. બરોબર. અને સ્પેસ ને બધું સારું છે ઉપર. અને નીચે તમારે કોઈ ફંક્શન પાર્ટી એવું કરવું હોય તો તમારે થઈ શકે એ રીતે આપણે અત્યારે ચાલુ કરી દીધું છે. આજે અહીંયા છે ને બેબી શાવરનો આપણે પ્રસંગ છે. બરાબર. અને ઉપર આપણે જે અનલિમિટેડ કન્સેપ્ટ છે એમાં પણ નાની એવી એક બર્થડે પાર્ટી છે. બરાબર. હા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે સુરેશભાઈ પ્રજાપતિ. નાની ઉંમરમાં બહુ મોટું નામ છે અને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ફૂલ ધૂમ મજા આવે છે ભાઈ. અહીંયા તો તમે પણ આજે વિડીયો શૂટમાં છો, આપણે પણ હું વિડીયો શૂટમાં તો આજે જોગર જ એક જ જગ્યા ઉપર આપણે બે ભેગા થયા. કમલેશભાઈ હોય અહીંયા કાંઈ ઘટે નહીં. એમાં મારું મોસાળ છે એટલે મારા મામા વાળા છે એટલે એમાં કાંઈ ઘટે નહીં. એમનો સપોર્ટ હોય એટલે ભાણો પાછો પડે ક્યાંય નો જ પડે ને ક્યાંય ન પડે એટલે મોરબી વાળા પાછા જ ના પડે એમ. હા બસ એમાં મોરબીનો ભાણો છે એટલે એમાં કાંઈ ઘટે નહીં. એટલે બિલકુલ ચિંતા કર્યા વગર આપણે તો અત્યારે પહોંચી ગયા છીએ અને આજ કમલેશભાઈ ભેગી ધૂમ મચાવવાની કાંઈ બાકી નથી રાખવાનું. બરોબર ને? તમારી આપણી દેશી ભાષામાં કહી દો આજે તમને કેવું લાગ્યું એ કહી દો. આજે અહીંયા કઈ ઘટે એવું નથી. અહીંયા બગડા સટી જ વગાડવાની છે. જ્યારે આવો ત્યારે બગડા સટી વાગતી જ હોય. એમાં ભૂખા પેટે આવવાનું. ભૂખા પેટે આવવાનું. જમો તો તમે ભૂખા ને ભૂખા રહ્યો એવું નથી. જમો એટલે તમે આમ ખાલી એક આઈટમ ટેસ્ટ કરો ને તો તમારું ભર પેટ ભરાઈ જાય. કારણ કે એની સ્મેલ જ એવી આવે છે. હા સુગંધ જ એવી. એટલે નાનો પ્રસંગ એટલે મોરબીની અંદર તો પહેલો આપણો સ્ટાર્ટ થઈ છે. તો હવે તારીખ આપો પછી તમે બધું કરી આપો ને? આ બધું ખાલી આપણી પાસે ફોન ઉપર બુકિંગ કરાવી દે અથવા તો અહીંયા આવીને બુકિંગ કરાવી દે એટલે પછી બાકી બધું આપણે કરી દઈએ. વાહ. તો હવે અંદર જાશું, દેખાડશો? ઓકે ચલો. બધું તમારું જ હોય? કદાચ જોતું તો મળી જાય બધું? બધું મેનેજમેન્ટ આપણું જ છે. બધું જે જોતું હોય તમારે એન્ગેજમેન્ટનો પ્રસંગ હોય અથવા નાના એવા મેરેજ હોય, કેમ કે આપણી પાસે હોલ છે ને 200-250 જણા 300 જણા સુધીનું હોય ને તો તમારું આપણે ફંક્શન કરી દઈએ. કેમ છો? એમ ને. થેન્ક યુ. આજે તમારા પ્રસંગમાં અમે આવ્યા છે આજે. ભાઈ અહીં ઘડી તો ફેમિલી જ્યારે પણ અહીંયા આવે અને હવે તો બર્થડે છે બહુ ધામધૂમથી ઉજવવામાં આવતો હોય છે. હવે કહેવાય ને કે આપણું ગુજરાતી પબ્લિક છે ને કોઈ કચાશ નથી રાખતા. પ્રસંગની રાહ જોતા કે ભાઈ પ્રસંગ સરસ મજાનો આવે
અને આપણે એન્જોય કરીએ. આજે અહીંયા કેક કટિંગ થઈ રહ્યો છે અને પોતાનું જે આમનું જ ફેમિલી મસ્તીને અહીંયા તમારું સાઉન્ડ સિસ્ટમ છે તો સાઉન્ડ સિસ્ટમમાં આપણે રમી રહ્યા છે, બહુ જ ફૂલ એન્જોય કરી રહ્યા છે. આ ફેમિલી તમે જે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે આ લોકો ફૂલ એન્જોય કરી રહ્યા છે. એટલે અહીંયા આવો એટલે તમારે બે ધડક કોઈ ટેન્શન નહીં લેવાનું, બધી જ વ્યવસ્થા થઈ જશે. તો હવે અમારું કામ તો ખાવાનું છે. તો આજે ખાવાનું શું શું આપશો અને કેટલા રૂપિયા લેશો એ પણ કહી દો. આપણે સાહેબ 299 રૂપિયામાં 56+ વેરાયટી આપીએ છીએ. જે કન્સેપ્ટ નીચે હતો એ જ કન્સેપ્ટ ઉપર છે. આવો તમને મેનુ બતાવી દઉં. પછી અમારે કદાચ કોઈ પ્લસ માઇનસ કરવું, કોઈ એક્સ્ટ્રા કરવું હોય તો એ પણ થઈ શકે ને? બધું થઈ જશે. તમે એમ કહેશો કે ના અમારે આ 56 વેરાયટી નથી રાખવી, અમારે ઓછું રાખવું છે, અમારે વધારે રાખવું છે, અમારે બીજું કંઈ રાખવું છે, તમે જે કહેશો તમારા ઓર્ડર મુજબ આપણે કરી આપશું જે કંઈ કહેશો એ. કારણ કે બધું અહીંયા તૈયાર ઓલરેડી મળી જાય. હવે તો લેડીઝ ને જેન્ટ્સ ને બધાની ફેવરેટ પાણીપુરી થઈ ગઈ છે. અને પાણીપુરી, સૂપ, પછી અહીંયા સબ્જીથી માંડીને ચાઇનીઝ ભેળથી માંડીને મેક્સિકન, પછી સ્ટાર્ટર પણ આવી ગયું છે, ફરસાણ છે, પંજાબી, ઢોસા, વેજ સબ્જી છે, ઢોસા છે, ટોટલ આઈટમ આપણે મૂકેલી છે કમલેશભાઈ. બરાબર. જો આમની હોટલ પણ છે વાંકાનેરમાં. ખાસ મને અત્યારથી ઇન્વાઇટ કરી દીધી કે તમારે વાંકાનેરમાં આવવાનું છે. હવે આજે તમે વાંકાનેરથી સ્પેશિયલ અહીં આવ્યા, આજે તમને કેવું લાગ્યું અહીંયા? બહુ સારું લાગ્યું. પછી અહીંયા ડિસ્કો પણ હતો, કેક કટિંગ પણ હતું ને અહીંયા જમણવાર પણ તમારી હોટલ પણ છે એટલે તમે અહીંયા જમણવાર તમને કેવો લાગ્યો? ના સારું છે બધું. આવા જેવું ખરું ને બીજાને પણ? હા હા સરસ લાગ્યું. અને અમારે બી ગુજરાતી થાળી બનાવી છે 120માં ફૂલ ભાણું. હા હા હા. વાંકાનેર ચેતના ડાઇનિંગ હોલ. આમની વાંકાનેરમાં જો તો ખાસ એમના પણ ત્યાં જવાના છે. અહીંયા તમને મજા આવી ને? બધા ફેમિલી ખુશ થઈ ગયું ને આજે? બહુ મજા આવી. બહુ મજા આવી ગઈ. તમે અમારા ઘરે આવજો. પાકું પાકું. જો હા અમારે આવું શૂટિંગ કરાવવાનું. ચોક્કસ પાકું વાંકાનેર. હા સરસ ફૂડ, એટલું સ્માઇલ ફૂડ, એટલું સુપર હિટ છે ને ફૂડ કે એની કોઈ વાત નહીં. 56 ભોગ એટલે 56 ભોગ. એમને આવું જોઈએ ને અહીંયા? ઓ ચોક્કસ, સૌ પરિવાર આવો, સૌ એવું કહું છું બધાને. અરે વાહ. અને આપણે પ્રસંગ કર્યો હોય ત્યારે તો આપણે આમ કહેવાય ને કે આમ વટ પડવો જોઈએ. અહીંયા પડ્યો કે નહીં? વટ એટલે ફૂલમ ફૂલ હોય. હા સરસ. કોઈ કઈ ના જાય કે ભાઈ નબળું નતું. નહીં, બહુ સરસ કર્યું છે આયોજન, બહુ મસ્ત આયોજન છે. 56 ભોગ એટલે 56 ભોગ. વાહ, થેન્ક યુ. એના ઇન્દોરની તો કોઈ વાત ના કરાય. થેન્ક યુ. હવે લાગી છે ભૂખ. હવે આ બધા લોકોએ જમી લીધું છે. આપણો લાસ્ટમાં વારો આવે કારણ કે કોઈ ડિસ્ટર્બ ના કરે એના માટે સ્પેશિયલ વિડીયો. હવે આ ટેબલ પાથરવામાં અમને 1 કલાક થતી હોય છે. તમને લાગતું હોય વિડીયોની અંદર બહુ ઇઝી, પણ અમારે એની પાછળ જે બધા પાછળ મહેનત કરતા હોય છે. આ ટેબલ ગોઠવવામાં અમને 1 કલાક થઈ ગઈ હતી. હવે આ જે 56 આઈટમ 299 રૂપિયા. હા 299. ગમે એટલું ખાવું ને? ગમે એટલું જેટલું ખાવું હોય. કેવું કઈ લિમિટ નહીં કે આ કોઈ વસ્તુમાં લિમિટ નથી. કોઈ વસ્તુમાં લિમિટ નથી. મોકટેલ્સમાં નથી, ઢોસામાં નથી, આઈસ્ક્રીમમાં નથી, રોટલીમાં નથી, સબ્જીમાં નથી, કોઈ વસ્તુમાં નથી. ખવાય એટલું ખા, જેટલું ખાવું હોય. અને હું તો તમને ખાસ કહું છું કે ઘણા બધા પ્રસંગો અહીંયા થઈ ગયા છે અને કેટલા અતિશય કદાચ આપણે આંકડો આપીએ તો એ ઓછા પડે. આપણે 1 વર્ષમાં જેટલા મતલબ કસ્ટમર નહીં જમાડ્યા ને એનાથી વધારે આપણે પ્રસંગ કર્યા હશે. શું વાત છે. તો અહીંયા તમને વાત કરું છું કે અહીંયા ટોટલી બધી વસ્તુ તમે ઢોસાથી માંડીને ચાઇનીઝ હોય, કોઈ રાઈસ હોય, ટોટલી બધી વસ્તુ આવી જાય. પછી કદાચ કોઈને ડાયટિંગ વાળું ખાવું હોય તો ડાયટિંગ વાળું, પછી આ ટાઈમ પાસ કરો ભાઈ હાલો ભાઈ નાન ખટાઈ ખાવી છે કે આવું કંઈક ખાવું છે. ચણા લોકો બહુ પસંદ કરતા હોય છે, પાણીપુરી છે, બધી વસ્તુ આવી ગઈ તમારે. બધી વસ્તુ આવી ગઈ છે. આમાં દાલ ફ્રાય, જીરા રાઈસ, તમે શું હવે જોઈએ શું? હવે આપણે પંજાબી શાક આવી ગયા. પંજાબી શાક આપણે કેટલા 2 શાક આપીએ છે ને અત્યારે? હા 2, એક વેજ છે, એક પનીર છે અને એક ગુજરાતી લસણિયા બટાકા છે. આપણે ગુજરાતી પણ આવી ગયું, સૂપ પણ આવી ગયું. અને આ સારી બાબત મને જ્યારે હોય ને ત્યારે એક વસ્તુ તમારી મને બહુ ગમે છે, થાબડી તો તમારી હોય ને હોય જ. અને થાબડી એટલે જેવી તેની આપણે હવે ચાલુ કરશું ભાઈ, હરિયર ચાલુ કરતી. અને તમને કહી દઉં કે આ ભાઈ પણ પોતે અહીંયા જ જમો, અહીંયા જ રોજ એવરી ડે. હા, એટલે પોતે પણ ફૂડી છે એટલે તમને ખાસ તમને કીધું કે ટેસ્ટમાં તમને જોઈ લે. આ એવું નથી કે આપણા માટે ના, આપણા માટે નહીં, બધા કસ્ટમર માટે આ જ વસ્તુ છે. આ તો આપણે શું છે અત્યારે આ ડેકોરેશન ને ગાર્નિશિંગ લોકોને ખબર પડે કે કોઈ કેટલી વસ્તુ રાખી, કેટલી વસ્તુ આવે. કારણ કે ઓલામાં આમાં થોડોક ફેર પડતો હોય. હવે આપણે ટેસ્ટની વાત કરીએ ને તો અહીંયાનો ટેસ્ટ જ પણ એટલો લાજવાબ હોય છે કે અહીંયાના જે રસોઈયા છે સાહેબ, જે દિલથી જમાડે અને સ્ટાફ તમારો બહુ જ સારો છે. કોઈને કોઈ તોછડે વાળો જવાબ નહીં,
બધાને સારી સર્વિસ આપે છે અને તમને દિલથી ખવડાવે છે. પહેલા તો આપણા સબસ્ક્રાઈબરને અનલિમિટમાં ઘણા બધા લોકોની પ્રોબ્લેમ હોય છે કે કમલેશભાઈ ફૂડ સારું નથી હોતું, કારણ કે અહીંયા તમારી પ્રોબ્લેમ નહીં આવે. નહીં કોઈ અહીંયા જેટલી પણ વસ્તુ બનાવવામાં આવે છે ને, જે આલાકાર્ડ સિસ્ટમ પ્રમાણે જે બનતી હોય ને, એ જ વસ્તુ અહીંયા ખવડાવવાની આવે. આપણે સાહેબ એ જ વસ્તુ છે, આપણે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નથી કરતા ક્યારેય. 299 રૂપિયામાં ખવડાવીએ છીએ પણ ક્વોલિટીમાં કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ નથી. બિલકુલ. અને આપણે આપણા કસ્ટમરને એ પણ આપણે છૂટ છે કે ક્યારેય પણ કસ્ટમરને એમ હોય કે આપણું કિચન ચેક કરવા ક્યારે પણ એની ટાઈમ કસ્ટમર આવી શકે છે, ગમે ત્યાં એની ટાઈમ. તો હવે આ બધું તમારે વિડીયો ખાવાનું ચાલુ કરીશ તો અહીં ઘડી બહુ લાંબો ટાઈમ થઈ જશે, પણ એના કરતાં તમે પોતે રૂબરૂ આવજો અને ટેસ્ટ કરજો, દિલથી મજા આવશે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. મળીશ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ઘીની મળી. આ મેં રણ દે દિયા ધરતી દકી હરિન્દ્ર છે જે માતા જીવન. કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. ઘણા લોકો મને ફ્રેન્ચાઇઝ માગે છે તો તમે યાર એનું કંઈક સ્ટાર્ટ કરો ને. બધા લોકો બધી જગ્યાએ આવું કંઈક મળે એવું કંઈક કરો ને. અત્યારે તો કમલેશભાઈ આમાંથી જ હજી થોડા ફ્રી નથી થતા, એટલે થોડો ટાઈમ પછી એ બધું વિચારીએ. કેટલી ઇન્ક્વાયરી આવે છે? ઇન્ક્વાયરી છે, એક અમદાવાદની છે, મતલબ પછી એક મહેસાણાની છે અને બીજી પણ એક બે છે, પણ હજી અમે કોઈ વિચાર નથી કર્યો ફ્રેન્ચાઇઝી. વિચાર લો કે મને કેટલો ગર્વ થતો છે યાર, ગામડેથી ફ્રેન્ચાઇઝી સિટીમાં જવાની છે. નગર સિટીની ફ્રેન્ચાઇઝી આપણી ગામડામાં બહુ આવી, આપણે જે નાના નાના સિટીમાં તો બહુ આવી, પણ હવે મને બહુ ગર્વ થાય છે કે આપણી આ બ્રાન્ચ હવે બધી જગ્યાએ ડંકો વાગી રહ્યો છે. તો આ વિડીયો શેર કરી નાખ્યો મારી.